આજે હું તમને બેડરૂમનો નજારો બતાવીશ. જો આ મારું બેડરૂમ છે. બેડરૂમમાં મેં કેવી બેડશીટ રાખી છે એ હું તમને બતાવું છું. એન્ડ પડદા કેવા લગાવ્યા છે બ્રાઉન કલરના. એન્ડ તમે લોકો જોઈ શકો છો એકદમ મોટું બેડ છે અમારે. કેવું લાગ્યું મારો બેડરૂમનો નજારો? ચલો તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચલો તો બાય, જય શ્રી કૃષ્ણ.